तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। पाटिल साहब तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अब की बार पार, अब की बार 400 पार, अब की बार बजा हाथ ऊंचा करो, फिर एक बार बजा हाथ ऊंचा करो, फिर एक बार, फिर एक बार मोदी सरकार, अब की बार मोदी सरकार, मोदी सरकार अब की बार 400 पार, अब की बार 400 पार। अपनी बच्चे अपना यशस्वी प्रदेश अध्यक्ष आदरणीय श्री श्रीयाल पाटिल साहब उपस्थित थई चुक्या छे। साहेब नो बनासकाठा नी धरती उपर हार्दिक स्वागत करिए छे। पेज समिति ना प्रणेता, अपना सौ ना मार्गदर्शक एवं आदरणीय पाटिल साहेब नो स्वागत छे। मित्रों पाटिल साहेब अपना वच्चे आवी चुक्या छे। सौ कार्यकर्ताओ पोत पोताना स्थान उपर शांति थी बेसीशू। पाटिल साहेब नु हृदय थी अपने वच्चे अहींना जनप्रतिनिधि तरीके समग्र जिला ना प्रजाजनों वती स्वागत करू। श्री जारे पधारी चुक्या छे अने हवे मित्रों मारी विनंती के जारे तमने जे वात करी छे एमां नरेन्द्र मोदी ना उम्मीदवार तरीके बेन श्री रेखाबेन ने 7 तारीखे जंगी बहुमती थी जीताड़िए एज विनंती। आभार भारत माता। आभार आपनो साहेब। हवे हूं जिला भाजपना शिस्त अने अनुशासन आग्रही एवा अध्यक्ष आदरणीय श्री कीर्तिसिंह जी वाघेला साहेब ने विनंती करू के स्वागत प्रवचन साहेब आप श्री करशो। मंचस्थ महानुभाव कहवा माटे आप साहेब ने विनंती छे। बोलो भारत माता के, बोलो जय जय श्री राम। नरेंद्र भाई तुम आगे बढ़ो, नरेंद्र भाई तुम आगे बढ़ो, पाटिल साहब तुम आगे बढ़ो, भारत माता के। धन्यवाद। भारतीय जनता पार्टी बनासकांठा लोकसभा सीट द्वारा आयोजित आज बहुत प्रमुख से कार्यकर्ता सम्मेलन में मंच पर विराजमान अपना सौना सम्मान्य नेता देश समिति ना प्रणेता नवसारी ना सांसद सम्मान्य से प्रदेश अध्यक्ष सी आर पाटिल साहेब मंच पर विराजमान सौ सम्मान्य मंचस्थ महानुभाव सीओ विशाल संख्या में धारेला सौ कार्यकर्ता भाइयों बहनों तेमज पत्रकार मित्रों जिला भाजपा अध्यक्ष तरीके आप सब हार्दिक हार्दिक स्वागत करूं। मित्रों अपना गुजरात ना पनोता पुत्र देश ना यशस्वी वडाप्रधान अने वैश्विक नेता नरेंद्र भाई मोदी साहेब ना नेतृत्व में समग्र भारत जे विकास करी रह्यो छे ने आज नो भारत ए विश्वनी महासत्ता तरफ आगळ वधी रह्यो छे अने मोदी साहेब नो जे संकल्प छे के 2047 मां आपनो भारत विकसित भारत बने, आपने सौ सुखी ने समृद्ध बनीए एना माटे समग्र देश की जनता मोदी साहेब ने त्रीजी वक्त वडाप्रधान बनावा माटे समग्र देश में देश की प्रजा की अंदर आनंद उत्सव जोवा जे मळी रह्यो छे। एज प्रकारे मोदी साहेब ने फरी वडाप्रधान बनावा माटे बनासकांठा की प्रजा पण थनगनी रही छे। आदरणीय मोदी साहेब नो बनासकांठा प्रत्ये अपार प्रेम भाव ने लागणी छे। एक समय नो बनासकांठा एटले एवुं कहेवुं तो कही शकाय के आ सरहदी विस्तार अने जे विस्तार नी अंदर ओत्र ने चोत्रे दुष्काळ पड़ता हता
એવું કહેવાય કે અડધું બનાસકાંઠા હિજરત કરી ગયું હતું અને મોદી સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જે વિકાસ યાત્રાની શરૂઆત કરીને વિકાસ યાત્રા બનાસકાંઠા સુધી પહોંચી, બનાસકાંઠામાં નર્મદાના નીર પહોંચ્યા, સુજલામ સુફલામ યોજના આવી, મોદી સાહેબ દ્વારા સ્વાંગે વિકાસની યોજનાઓ, પાણી, રસ્તા, વીજળી, આરોગ્ય, શિક્ષણ, જેના લીધે આજે બનાસકાંઠામાં ધરકમ ફેરફાર થયો છે અને બનાસકાંઠા મોદી સાહેબના સ્વપ્નનું ઇઝરાયલ બનવા માટે જઈ રહ્યું છે. કૃષિ ને પશુપાલન ક્ષેત્રે હરિયાળી ક્રાંતિ પછી શ્વેત ક્રાંતિની જે શરૂઆત થઈ છે, જેના કારણે બનાસકાંઠા સુખીને સમૃદ્ધ થયો છે, એ મોદી સાહેબના શાસનમાં થયો છે. અને એટલા માટે બનાસવાસીઓ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે આતુર છે. આજના આ બુથ પ્રમુખ શ્રી કાર્યકર્તા સંમેલનમાં જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે આદરણીય પાટીલ સાહેબને કહેવા માંગુ છું કે પાટીલ સાહેબના પ્રદેશ અધ્યક્ષ થયા પછી એમના માર્ગદર્શનમાં બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં એક નવી ક્રાંતિની શરૂઆત થઈ છે. બનાસકાંઠા સંગઠનાત્મક રીતે પણ ગુજરાતની અંદર ટોપ 5 માં, એ પછી કોઈ પણ અભિયાન હોય, એ આપણે ત્યાં બુથ સશક્તિ સંપર્ક અભિયાન હોય, લાભાર્થી સંપર્ક અભિયાન હોય, વિશ્વકર્મા યોજના હોય, આ બધા જ કાર્યક્રમની અંદર બનાસકાંઠા ટોપ 5 માં રહ્યું છે. સાહેબ આપના માર્ગદર્શનની અંદર બનાસકાંઠામાં સંગઠનમાં જબરજસ્ત એક ક્રાંતિ થઈ છે. જ્યારે આ લોકસભાની ચૂંટણી આવી છે અને પાટીલ સાહેબ આપની વચ્ચે આવ્યા છે, તો આપ સૌના ભરોસે કહેવા માંગુ છું કે આપ સાહેબનો જે સંકલ્પ છે કે દરેક લોકસભા સીટ 5 લાખ વોટથી જીતવી છે, આપનો સંકલ્પ અમારા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે મિત્રો મંત્ર બની જાય છે. આપ સૌ બુથના કાર્યકર્તા મિત્રોના આધારે હું કહું છું કે આપ સાહેબ જે સંકલ્પ લીધો છે એ અમે અમારા લોકસભા સીટની અંદર, અમારા વિસ્તારની અંદર, અમારા બુથની અંદર અમે મોદી સાહેબના પરિવાર તરીકે ચૂંટણી લડીશું અને મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે અમારા બુથમાં અમે જંગી બહુમતી અપાવી અમારા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને બનાસકાંઠા લોકસભા સીટમાં 5 લાખથી પણ વધારે વોટથી જીતાડીશું. મિત્રો આપ સૌ આ બાબતમાં સહમત હોય તો આપ સૌ બે હાથ જોડી ભારત માતાનો જય જયકાર કરો, તો અહીં આપણા પાટીલ સાહેબને આપણા સંકલ્પ પર ભરોસો બેસે. પાટીલ સાહેબને આપણે ભરોસો આપીએ કે બનાસકાંઠા લોકસભા સીટના ઉમેદવારને આપણે 5 લાખથી પણ વધારે વોટથી જીતાડીને મોકલીશું. તો જય જયકાર કરાવું, ભારત માતા કી જય બોલાવું. તો બધા જ કાર્યકર્તા મિત્રો, આપણે મોદી પરિવારના સભ્યો તરીકે ચૂંટણી લડી આપણા બુથમાં મોદી સાહેબને જીતાડશું, આપણે લોકસભા સીટમાં મોદી સાહેબને જીતાડવા માટે રેખાબેનને 5 લાખથી પણ વધારે વોટથી જીતાડશું એવો સંકલ્પ કરીશું. બોલો ભારત માતા કી જય, ભારત માતા કી જય. પાટીલ સાહેબ તો આગળ વડો, નરેન્દ્રભાઈ તો આગળ વડો, ભારત માતા કી જય, જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલા સાહેબનો. ખુદ પોતે ઉમેદવાર તરીકે ચૂંટણી નવસારીમાં લડે છે, છતાં પણ ઝંઝાવાતી પ્રવાસ આખા ગુજરાતમાં કરી રહ્યા છે અને એક એક મિનિટનો સદુપયોગ કરી રહ્યા છે. તો પાટીલ સાહેબે કહ્યું છે કે મારું સન્માનમાં પણ ટાઈમ ના બગાડશો, સીધો જ કાર્યક્રમ ચાલી રાખીશું. તો આપણે જોરદાર તાળીઓ પાડીને પાટીલ સાહેબનું સ્વાગત કરી લઈશું, જોરદાર તાળીઓ પાડીને. હવે હું વિનંતી કરીશ ઉમેદવાર શ્રી રેખાબેન ચૌધરીને, પોતાનું સંબોધન કરશે. મંચસ્થ મહાનુભાવો બોલવા માટે વિનંતી છે બેન આપને. બોલો ભારત માતા કી જય, જય શ્રી રામ. આજે આપણી સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત સર્વે સન્માન્ય મંચ તથા આજની સભાના પ્રાણ સમા આપ સૌ કે જે બુથ લેવલ પરની આપની મહેનત થકી, મથામણ થકી ભારતીય જનતા પાર્ટીનો વિજય થતો હોય એવા આપ સૌને બનાસની દીકરીના વંદન અને પ્રણામ. આપણા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં અનેક ઘણા પરિવર્તનો આવ્યા છે, અનેક ઘણો વિકાસ થયો છે. પછી તે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, રોડ, રસ્તા, રેલવે, એરપોર્ટ, કે પછી શૈક્ષણિક વ્યવસ્થાપનની વાત હોય, કે પ્રજાજનોની સુખાકારી માટે આરોગ્યની સગવડોની વાત હોય, અને આયુષ્યમાન કાર્ડ અંતર્ગત 10 લાખની સહાય લોકો મેળવી રહ્યા છે અને
બહુ સારી રીતે એની સારી હોસ્પિટલોમાં સારવાર મળી રહી છે, એટલે ભારતીય જનતા પાર્ટી તો લોકસેવાના જનકલ્યાણના કામો જોડે જોડાયેલી છે અને આના ઉપરથી મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો આ સુવર્ણ કાળ ચાલી રહ્યો છે અને એટલા માટે આપણે વધુમાં વધુ મતદાન થાય એની ચિંતા કરવાની છે. મોદી સાહેબના નેતૃત્વમાં આપણે જોયું કે 2014માં ગુજરાતમાં લોકસભાની 26-26 સીટો આપણે જીત્યા છીએ. 2019માં પણ એનું પુનરાવર્તન થયું છે અને 2024માં પણ જ્યારે એનું પુનરાવર્તન થવા જઈ રહ્યું છે ત્યારે બધું જ જ્યારે સારું ચાલતું હોય ત્યારે સંયમ રાખવો બહુ જરૂરી હોય છે. માટે આપ સૌ આપણે બધા સંયમથી સખત મહેનતથી અને સુદ્રઢ આયોજન થકી બુથ લેવલનું વ્યવસ્થાપન તંત્ર મજબૂત કરીએ અને ભવ્ય વિજય મેળવીએ. અને મારે તો કામ કરવા છે, મહેનત કરવી છે, મારા વારસામાં સેવા મારા વારસામાં જ છે. માટે જીત્યા પછી પણ આપણા પ્રજાના પ્રશ્નો માટે કાર્યકર્તાઓના કામ કરવા માટે આપણે ભવ્ય કાર્યાલયનો આરંભ કરીશું અને એમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ટેકનોલોજીનો ઉપયોગ કરીશું જેથી પ્રજાના પ્રશ્નો મારી જોડે સરળતાથી પહોંચી શકે અને એનું રિઝલ્ટ એનું નિરાકરણ સહેલાઈથી આવી શકે. અને ભારતીય જનતા પાર્ટીની તો વિશેષતા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની મહેનત થકી ચૂંટણી લડાતી હોય છે ને બુથ લેવલના જે કાર્યકર્તાઓની મહેનત જે સક્રિયતા અને જે પરસેવો છે એને હું ક્યારેય પણ નહીં ભૂલું. અને છેલ્લે મારે કહેવું છે કે વિકસિત સશક્ત આત્મનિર્ભર અને હરિયાળા બનાસ માટે આપણા આદરણીય મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટે 7મી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફનું મતદાન કરીએ અને વધુમાં વધુ મતદાન થાય એની ચિંતા કરીએ. આપણો એક વોર્ડ એ રામ મંદિરનું નિર્માણ કરાવી શકે છે, આપણો એક વોર્ડ એ કાશ્મીરમાંથી 370ની કલમ હટાવી શકે છે અને આપણો એક વોર્ડ બનાસકાંઠા તેમજ દેશની સરહદોને હજુ વધુ મજબૂત બનાવી શકે છે. માટે મારી આપ સૌને વિનંતી છે કે આપણે એ આપણે 7મી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરાવીએ અને આપણા પાટીલ સાહેબનું જે લક્ષ્ય છે 5 લાખથી વધુ લીડનું, મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આપ સૌના સહયોગ અને શક્તિથી આપણે જરૂરથી બનાસકાંઠા વતી 5 લાખથી વધુ લીડ મેળવી અને બનાસકાંઠા વતી એક કમળ મોદી સાહેબને જરૂરથી અર્પણ કરીશું. આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. ભગવાન આપ સૌનું કલ્યાણ કરે. ભારત માતા કી જય. વંદે માતરમ. બેન આપનો હવે આપણા પ્રદેશ અધ્યક્ષ એક સ્લોગન બોલીશું. હું કહીશ મોદી કા કામ બોલેગા, તમે કહેશો મેરા બૂથ બોલેગા. મોદી કા કામ બોલેગા મેરા બૂથ બોલેગા. મોદી કા કામ બોલેગા મેરા બૂથ બોલેગા. મોદી કા કામ બોલેગા મેરા બૂથ બોલેગા. આ બૂથ નું સંમેલન છે અને બૂથ ના આંકડા બોલશે ને એ જ મતલબ છે મોદી કા કામ બોલેગા ઓર મેરા બૂથ બોલેગા. માનની પાટીલ સાહેબ આપણા પેજ સમિતિ ના પ્રણેતા એમની જેમના નેતૃત્વમાં આપણે 156 વિધાનસભાની સીટો જીતી એવા આપણા માર્ગદર્શક પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબને આપણને સંબોધન કરવા માટે વિનંતી કરું છું. પત્રકાર મિત્રોને વિનંતી કે વિઝ્યુઅલ સાહેબનું લઈ અને આપનું કામ પૂર્ણ કરશો એવી પત્રકાર મિત્રોને પણ આ તબક્કે વિનંતી કરું છું. આદરણીય પાટીલ સાહેબ ભારત માતા કી જય. જમીને આવ્યા કે બાકી છે તો પછી આવું ધીમો ધીમો ઘેન ચડવા મને લાગે છે. આફરો ચડ્યો. બંને હાથ ઊંચા કરીને આપણે એક સાથે ભારત માતા કી જય. વંદે માતરમ. જય શ્રી રામ. જય શ્રી રામ. બનાસકાંઠા લોકસભાના બૂથ પ્રમુખો, શક્તિ કેન્દ્રના પ્રમુખો, પ્રભારીઓ અને સૌ આગેવાનોની આજની આ મિટિંગમાં આપણી વચ્ચે ઉપસ્થિત આદરણીય કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત, જિલ્લાના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા,
અમારા સાથી સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, બાબુભાઈ દેસાઈ રાજ્યસભાના સદસ્ય શ્રી, રેખાબેન ચૌધરી બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી, જયંતિભાઈ કવાડિયા પ્રદેશના ઉપાધ્યક્ષ, કેસાજી ચૌહાણ ધારાસભ્ય શ્રી અને પૂર્વ મિનિસ્ટર શ્રી, શ્રી પ્રવીણભાઈ માળી ધારાસભ્ય શ્રી, શ્રી અનિકેતભાઈ ઠાકર ધારાસભ્ય શ્રી, શ્રી માવજીભાઈ દેસાઈ ધારાસભ્ય શ્રી, શ્રી અમિતભાઈ ઠાકર ધારાસભ્ય અને ક્લસ્ટર લોકસભા પ્રભારી શ્રી, રાજેન્દ્રસિંહ ચાવડા પૂર્વ ધારાસભ્ય અને લોકસભા સીટના પ્રભારી શ્રી, શ્રી રાણાભાઈ એસ દેસાઈ લોકસભા સીટ સંયોજક શ્રી, શ્રીમતી નૌકાબેન પ્રજાપતિ પ્રદેશના મંત્રી શ્રી, શ્રી હરિભાઈ ચૌધરી પૂર્વ સાંસદ અને પૂર્વ રાજ્યકક્ષાના કેન્દ્ર સરકારના મંત્રી શ્રી, શ્રી દિનેશભાઈ જેહાનાવડિયા પૂર્વ રાજ્યસભાના સાંસદ શ્રી, શ્રી કાંતિભાઈ કચોરિયા પૂર્વ મંત્રી, શ્રી અર્જુનભાઈ એસ પટેલ પૂર્વ મંત્રી, શ્રીમતી રેખાબેન ખાણેસા પૂર્વ ધારાસભ્ય પાલનપુર, શ્રી ગોવિંદભાઈ પ્રજાપતિ, શ્રી વસંતભાઈ ભટોળ પૂર્વ ધારાસભ્ય શ્રી, ગોવિંદભાઈ પણ પૂર્વ ધારાસભ્ય, શ્રી શશિકાંતભાઈ ભંડિયા પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી ગોવાભાઈ દેસાઈ પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી મફતભાઈ પુરોહિત નથી, શ્રી જોઈતાભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી મહેશભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી સૌરભજી ઠાકોર વાવ વિધાનસભા સીટના સંયોજક શ્રી, શ્રી ભગવાનદાસ પટેલ ધાનેરા વિધાનસભા સીટના સંયોજક શ્રી, શ્રી હરેશભાઈ જાની, શ્રી ગુમાનસિંહજી ચૌહાણ, શ્રી વિજયભાઈ ચક્રવર્તી, શ્રીમતી કુમોદબેન જોશી પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ, શ્રી સુખદેવસિંહ સોળા પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ, શ્રી દિનેશભાઈ દવે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ, શ્રી મગનભાઈ માળી પૂર્વ ચેરમેન શ્રી વેરહાઉસ, બહાદુરસિંહ વાઘેલા પ્રમુખ ડીસા તાલુકા ભાજપ, શ્રી લાધુભાઈ ચાંદાભાઈ પારગી, શ્રી સૌસીભાઈ પટેલ, શ્રી ભાભરાભાઈ એન ચૌધરી ડાયસ પર બેઠેલા આગેવાનો અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત બનાસકાંઠા લોકસભાના બૂથના પ્રમુખો, પ્રભારીઓ, શક્તિ કેન્દ્રના પ્રમુખશ્રીઓ અને એની ઉપર જિલ્લાના પદાધિકારીઓ, જિલ્લાના પ્રતિનિધિઓ અને ડાયસ પર બેઠેલા આગેવાનો, આપ સૌને વંદન કરું છું, આપ સૌને પ્રણામ કરું છું. મિત્રો, કેટલી વારથી બેઠા છો, કેટલી મિનિટ આપો છો? એક કલાક ક્યાં, આપણી પાસે હમણાં ક્યાં સમય છે? હું બોલવા માટે કે ભાષણ કરવા માટે આવ્યો જ નથી. હું તો હમણાં અમને અધ્યક્ષે કહ્યું કે અમે 5 લાખની લીડથી જીતવાના છે, તો મારે તો તમારી પાસે સાંભળવું પડે કે પ્રમુખ કે એટલે જીતી ના જવાય, બૂથનો પ્રમુખ કે તો માની લેવાય. તો બૂથના પ્રમુખો શું કહે છે? એક સાથે બોલો, ભારત માતા કી. આ બધા જીતવાના છે ને બૂથ. હમણાં અમારા એનાઉન્સર ભાઈએ કીધું 156 સીટની વાત યાદ કરાવી, એટલે ત્યાંથી હું એટલા માટે શરૂ કરું છું કે ગયા 2022ના વિધાનસભા ઇલેક્શનમાં મેં તો 182 સીટ જીતવાની વાત કરી હતી ને. તમને કોઈને વિશ્વાસ નહોતો, નહીં હતો કે નહીં? અરે નહીં હોય તો ના તો કહો. મને પણ મારામાં વિશ્વાસ નહોતો, એના આધારે મેં નહોતું કહ્યું. અહીં બેઠેલા બૂથ પ્રમુખો, આગેવાનો, તમારી તાકાતને ઓળખીને મેં કહ્યું હતું કે અમે 182 સીટ જીતીશું. આ લોકસભાના ઇલેક્શન પહેલા વાત એટલા માટે જરૂરી છે કે 156 સીટ જીત્યા એ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા
વર્ષો સુધી મુખ્યમંત્રી તરીકે અને પ્રધાનમંત્રી તરીકે એમણે ગુજરાતની જે માવજત કરી છે અને ગુજરાતના અને દેશના લોકોનો જે વિશ્વાસ હતો એ સાર્થક થયો. એના કારણે મતદાતા ભાઈ બહેનોએ મોદી સાહેબના નામે વોટ આપ્યા. આપણા આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન મળ્યું. વર્ષો સુધી ગુજરાત ખૂંદીને એમને જે અનુભવ હતા કે કઈ સીટ પર કોણ જીતશે એના કારણે ઉમેદવારનું સિલેક્શન કરવામાં એમનું યોગદાન રહ્યું. મતદાતા ભાઈ બહેનોએ મોદી સાહેબ પર વિશ્વાસ કરીને એમણે મતદાન કર્યું અને ભારતીય જનતા પાર્ટીના બૂથના અને પેજ કમિટીના સભ્યોએ એ સપનું સાર્થક કર્યું એના માટે તમને અભિનંદન આપું છું. મિત્રો, આ વખતે પણ મેં કહ્યું કે દરેક સીટ 5 લાખ મતે જીતીશું. તો આપણે કંઈ ફાંકા મારવાવાળા લોકો છે ભાઈ? બોલો, આપણે તો વાસ્તવિક વાત કરીએ છીએ. અને એટલા જ માટે હું દરેક લોકસભા પર 26 લોકસભામાં હું કોઈ મોદી સાહેબના કામ પણ ગણાવતો નથી, કેમ કે બધાએ જ એ કામો ગણાવતા હોય છે. બીજા વક્તાઓએ બધા કામ તમને કયા હશે. પણ 156 સીટની જે વાત કરી એમાં જે ભૂલ થયેલી હતી એ ભૂલ ફરી ન થાય એટલા માટે હું તમારી સામે આવ્યો છું. આપણે વિધાનસભાના ઇલેક્શનની અંદર શું રિઝલ્ટ આવ્યું કદાચ તમને એનું વિશ્લેષણ ખબર નહીં હોય, પણ ગુજરાતના ઇલેક્શનની અંદર આ પાર્ટીને 40 લાખ કુલ મત મળ્યા હતા. કોંગ્રેસને કુલ મળીને 80 લાખ મત મળ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને મળીને 1,68,00,000 મત મળ્યા હતા. કોંગ્રેસ કરતા લગભગ 88 લાખ મત વધારે અને આ પાર્ટી કરતા તો 1,28,00,000 વધારે મત મળ્યા અને ફક્ત 3,05,000 મત માટે આપણે 26 સીટ હારી ગયા. ખ્યાલ છે તમને? તમારે અહીંયા કેટલી સીટ હાર્યા? 2, 4 ગુજરાતમાં અપક્ષોને પણ ખબર છે કે અપક્ષ જીતશો ને ભાજપ સાથે નહીં રહીશું તો ઘરે આવી જશું. મગનભાઈની ઈચ્છા તો ત્યારે બી દેસાઈની ઈચ્છા તો ત્યારે બી હતી, માવજીભાઈની ઈચ્છા ત્યારે પણ હતી, પણ એનું નસીબ જોર ના કર્યું. પણ એ મારે તમને યાદ કરાવવા છે કે આ 3,05,000માં 26 સીટ હાર્યા એની અંદર આપણે કેટલા મતો માટે હાર્યા. આપણે ખંભાત 3,000 હાર્યા, ગારિયાદાર 3,750 મતે હાર્યા, બોટાદ 3,000, માણાવદર 3,000, પોરબંદર 5,000, ચાણસમાં 1,400 મતે, ખેડબ્રહ્મમાં 1,600 મતે, દાતા 2,000 મતે. તમે દરેક સીટ જુઓ, વિજાપુર 7,000 મતે. આવી થોડા થોડા મત માટે 922 મતે આપણે ગીર સોમનાથ હારી ગયા. તમારી આંકલાઓ 2,700 મત માટે હારી ગયા. તમે આ જિજ્ઞેશ મેવાણીની સીટ ફક્ત 4,000 મત માટે હારી ગયા. હવે 20 સીટો કુલ મળીને 3,05,000 મત માટે આપણે હારી ગયા. મારે આપને યાદ કરાવવું છે કે 88 લાખની લીડ કોંગ્રેસ કરતા વધારે હોવા છતાં 3 લાખ માટે જો 26 સીટ હારી જઈએ તો આ બેવકૂફી છે કે નહીં આપણી? બોલો તો ખરા યાર. મેં તમને પહેલા જ કહ્યું કે હું ભાષણ કરવા નથી આવ્યો, તમારી સાથે વાત કરવા આવ્યો છું. જવાબ આપવો પડશે, આપશો ને? આ ગુજરાતમાં સૌથી વધારે કોઈ જિલ્લામાં સૌથી વધારે સીટ હાર્યા તો એ બનાસકાંઠામાં હાર્યા. આ તમારા માથે કલંક છે કે નહીં? હવે આ વખતે ધોઈ નાખશો ને પાકો? તો કોઈ પણ જાતના વધારે પડતા વિશ્વાસમાં ન રહેતા આપણે કહે છે ને ગામમાં
મહાદેવ નું મંદિર હોય, શ્રાવણ મહિનામાં સોમવારે સવારે બધા ગામ લોકો ભેગા થાય ને નક્કી કરે કે આપણે મહાદેવને દૂધ ચડાવવાનું, એક લોટી દૂધ ચડાવવાનું. હવે એક ભાઈ ને એવું થયું કે હું દૂધ નહીં ચડાવું ને પાણી ચડાવું, અને બાકીના લોકો દૂધ ચડાવશે તો ક્યાં કોઈને ખબર પડવાની છે. એટલે ભાઈ તો પાણી લઈને ગયા, પણ જ્યારે જોયું નીચે તો મહાદેવ પર ચડાવેલું એકલું પાણી જ હતું. બધાને એવું હતું કે હું પાણી ચડાવું, બાકીના લોકો દૂધ ચડાવશે, એટલે હું દૂધ ચડાવું, બાકીને જે કરવું હોય તે કરે. એનો મતલબ છે કે મારે મારું બૂથ જીતાડવાનું છે, અને એ જીતીશું તો જ લોકસભા જીતીશું. બીજો શું કરે છે, બીજો કરે છે કે નથી કરતો, એની કોઈ ચિંતા તમારે કરવાની થતી નથી. સમજ પડી ને? હવે ન થાય ને ભૂલ. ચાર ચાર સીટ ગઈ છે ભાઈ, થોડા થોડા મત માટે. તો આ જે સ્થિતિ છે, અને તમે કહ્યું, મને બળવંતસિંહે કહ્યું, બધા આગેવાનોએ કહ્યું કે આ વખતે 5 લાખની લીડ અમે જીતીશું, તો મારે તો તમને કેવી રીતે જીતવી જોઈએ એની એક સિસ્ટમ તમારી સામે મૂકી છે, અને એ સિસ્ટમ મુજબ તમે કામ કરો એવી મારી અપેક્ષા છે. થઈ જશે? તો આજે બૂથના પ્રમુખો અહીંયા ઉપસ્થિત છે, એ બૂથના પ્રમુખોને વિનંતી છે કે તમારી નીચે 14 જણની ટીમ છે, તમારી સાથે બીજા 13, એટલે કુલ 14 જણની બૂથની સમિતિ છે. છે? ના હોય તો ના કહેજો. તમારા અહીંયા કુલ મળીને પેજ કમિટીના સભ્યો દરેક પેજ ઉપર, દરેક બૂથ ઉપર 150 લોકો છે. છે? જેમાં ના હોય ને તો આજે ના આજે બાકીના જેટલા ખૂટતા હોય તો બનાવી નાખજો, પણ 150 દરેક બૂથમાં હોવા જોઈએ. હવે આખા દેશમાં ગુજરાત એકલા પાસે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય 1 કરોડ 13 લાખ છે, અને ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખ ગુજરાતમાં 74 લાખ છે. આ બેની વચ્ચેનો તફાવત તમે સમજી લો કે હું મારા ઘરમાં, હું, મારી પત્ની, મારો દીકરો, એની પત્ની, જેટલા લોકો એ બધા જ તમારા પ્રાથમિક સદસ્ય બની શકે એવા 1 કરોડ 13 લાખ છે. અને જે પેજ કમિટીના સભ્ય છે એ એક ઘરમાંથી એક જ લઈ શકાય, ભલે પ્રાથમિક સદસ્ય હોય પણ એક ઘરમાંથી એક જ વ્યક્તિને લઈ શકાય. એનો અર્થ છે કે ગુજરાતની અંદર 74 લાખ ઘરોની અંદર આ પેજ કમિટીના સભ્યો છે. હવે આ 74 લાખ અને ગુણ્યા આપણે એક ઘરમાં એવરેજ 3 લોકો જ ગણીએ, કોઈમાં 2 હોય, કોઈમાં 4 હોય, કોઈમાં 5 હોય, 3ની એવરેજ મૂકીએ ને તો 2 કરોડ 22 લાખ પેજ કમિટીના સભ્યો એના ઘરમાં જે મત છે 3, એ પ્રમાણે 2 કરોડ 22 લાખ મત છે. પણ આપણને ગયા વખતે 1 કરોડ 68 લાખ મત તો મળ્યા, પણ જો આ 2 22 થયા હોત તો, મેં તો તમને હિસાબ બતાવ્યો કે 3 લાખ 5 હજાર ઓછા પડ્યા, પણ આ 2 કરોડ 22 લાખ દરેક પેજ કમિટીનો સભ્ય આ મતદાન કરે ને તો આ કોંગ્રેસની ડિપોઝિટ તમે જશે કે નહીં? પાક્કું જશે? તો આ જે પેજ કમિટીના સભ્યોના ઘરે એનો સંપર્ક કરવા માટે આ બૂથ પ્રમુખો તમારા કમિટીના સભ્યોને, જે 14 જણ છે અને 150 તમારા એક બૂથમાં પેજ કમિટીના સભ્યો છે, એ એક પેજ પર 5 આવા 2 પેજ એ લોકોને તમે આપી દો, એટલે આ 14 જણ પાસે 28 પેજ જશે. તમારા લગભગ 30-32 કઈ પેજ હશે તો કોઈ મહિલા મોરચાના પ્રમુખને, કોઈ યુવા મોરચાના પ્રમુખને, કોઈને પણ જોડી દો, કોઈ પણ આગેવાનને જોડી દો, અને તમારી સાથે તમારા બૂથમાં રહેતા કેબિનેટ મંત્રી હોય, તમારા જિલ્લાનો અધ્યક્ષ હોય કે કોઈ પણ હોદ્દેદાર હોય એને પણ સાથે રાખો, અને આ બૂથના પ્રમુખો, તમે ત્યાં નેતા છો તમારા બૂથના, ને તમારી 14 જણની કમિટી એવું નક્કી કરો કે કાલે સ્થાપના દિવસ છે. બધાને યાદ છે ને ભારતીય જનતા પાર્ટીનો કાલે સ્થાપના દિવસ છે, તો કાલે સવારે તમે બધા નીકળો, 1 જણ પાસે 10 ઘર હોય અને 1 કે 2 મહોલ્લામાં જ હોય, તો જો તમે નક્કી કરશો
અને તમારી પાસે ઝંડી તમને આપી હશે કે બાકી છે, તમને ઝંડી ઉપર પહોંચી ગઈ છે. તો આ દરેક સભ્ય 14 લોકો અને બીજા આગેવાનો આ 10 નામ લઈને કાલે સવારે 8 વાગે નીકળે, પેજ કમિટીના સભ્યને ઘરે જઈને એના ઘરે ઝંડી બાંધે, એક તો પોતાની હાજરીમાં બાંધે અથવા તો પોતે બાંધે. લગભગ આપણે 45 લાખથી વધુ આ ઝંડીઓ એ બનાવી છે, ત્યારે આ ઝંડીઓ તમારે દરેક જણના ઘરે બંધાય એ પ્રયત્ન કરવાનો છે. તમે કોઈ એક ઝંડો લઈને જાઓ કોઈના ઘરે પેજ કમિટીના સભ્યોને ત્યાં, તો તમારા પ્રમુખ તમને કહેશે કે તમારે વડીલ વંદનામાં જવાનું છે, તમારે લાભાર્થી માટે જવાનું છે, તમારે દિવ્યાંગ ભાઈ બહેનો માટે જવાનું છે. તો કેટલી વાર જવું પડે, તમારે 4-5 વાર જવું પડે કે નહીં? મારી સિસ્ટમમાં મારી તમને વિનંતી છે કે કાલે તમે જ્યારે નીકળો ત્યારે આ 10 ઘર 12 ઘર જે બી તમારા આવતા હોય એ પેજ કમિટીના સભ્યોને મળીને એમને પૂછી લો કે તમારા ઘરમાં કોઈ 85 વર્ષથી વધુ ઉંમરનો કોઈ વ્યક્તિ છે કે નથી, તમારી આજુબાજુમાં કોઈ છે કે અહીંયા છે, તો એમને જઈને મળીને એને વડીલોને વંદન કરીને એમને કહો કે તમારે મતદાન મથક પર જવું છે અથવા ઘરેથી મતદાન કરવું છે. એ કહેશે હા ઘરે મતદાન કરવાની વ્યવસ્થા થઈ જાય તો સારું. તો તમે એનું નામ, એનું એડ્રેસ, મોબાઈલ નંબર લઈ લો અને અહીંયા પ્રમુખને આપી દો, એ કલેક્ટરશ્રીને કહી દેશે તો એ આખું લિસ્ટ આપશે, તો એ વડીલોના ઘરે મતદાન કરવા માટે અધિકારી જશે અને એનું મતદાન કરાવી દેશે. એ વડીલને એમ લાગશે કે જો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, એણે મારી કાળજી કરી, મારે મતદાન મારે કરવું હતું, મોદી સાહેબને વોટ આપવો હતો અને હું જઈ શકું એમ નહોતું, પણ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ કરી, તો કોને મત આપશે? આવું થોડું થોડું બધા એક સાથે બોલો, કોને મત આપશે? તમે એ જ વખતે પાછો બીજો પ્રશ્ન કરો પેજ કમિટીના સભ્યને કે આ તમારા આજુબાજુમાં કોઈ દિવ્યાંગ ભાઈ બહેન રહે છે એ કે ના નથી, તો કોઈ વાંધો નહીં, પણ કોઈ જગ્યાએ હોય તો દિવ્યાંગ ભાઈને જેને ભાઈ બહેનને જેને પૂછજો કે તમારી પાસે દિવ્યાંગનું સર્ટિફિકેટ છે, એ જો 40%થી વધારે દિવ્યાંગતા એમના શરીરમાં હોય એનું જો એનું સર્ટિફિકેટ હોય તો એના પણ ઘરે જઈને અધિકારી મતદાન કરાવશે, એમણે મતદાન મથક સુધી જવાની જરૂર નથી. કેટલા કામ થયા? એક ઝંડી આપવાનું થયું, બીજું વડીલ વંદના થયું, ત્રીજું બોલો દિવ્યાંગ ભાઈ બહેનોનું થયું, હવે ચોથું કામ છે તમારું કે જે એના માટે તમને પ્રમુખે વારંવાર કહ્યું હશે કે લાભાર્થીઓનો સંપર્ક કરો. તમે ગયા બી હશે, કદાચ બાકી પણ હશે, પણ પેજ કમિટીમાં જતી વખતે તમારો લાભાર્થીનું લિસ્ટ છે, તમને ખ્યાલ આવશે કે કુલ જે નામ છે એક પેજમાં 30 એટલે 2 પેજ તમારી પાસે છે, એમાં તો 60 નામ છે અને એમાંથી 10 ઘરના એટલે લગભગ 15 નામ એ તમારા પેજ કમિટીના સભ્યો અને એના ઘરના લોકો થઈ જાય છે. ત્યાં જો કોઈ લાભાર્થી હોય, કદાચ પેજ કમિટીનો સભ્ય પણ લાભાર્થી હોઈ શકે, બીજો પણ હોઈ શકે, અને એને કેટલા લાભ મળ્યા છે એનો લિસ્ટ પણ મેં પ્રમુખને આપ્યું છે, તો એ જો તમે એને લાભાર્થીઓને મળી લો અને તમે કહો એના ઘરે જાઓ કે તમને પાણી આપે, તો એમ કહેવાય કે ઘર ફાઇન બનાવ્યું છે, સરકારની કોઈ મદદ મળી હતી, મોદી સાહેબની યોજનાનો કોઈ લાભ લીધો હતો? તો કે હા લીધો હતો. પછી એ તમને આગ્રહ કરે કે ચા પીને જાઓ, તો ચા હોય ત્યારે પૂછ્યો કે તમે ગેસ પર ચા બનાવી તો આ મોદી સાહેબની યોજનામાંથી તમને આ ગેસ મળ્યો છે? તો કે હા. એટલે એને કેટલા લાભ થયા? એને પૂછાય કે તમને કોઈ આયુષ્યમાન કાર્ડ તમે બનાવ્યું છે? તો કહે છે હા, એમ કે મારા પિતાના ઓપરેશનનો ખર્ચો હતો અને મારે 4-5 લાખનો ખર્ચો હતો, મારાથી પહોંચાયો નથી, પણ કાર્ડને કારણે મારા પિતાનું ઓપરેશન સરસ થઈ ગયું. એટલે કયો લાભ, કેટલો લાભ થયો? 3. હવે ગુજરાતની અંદર તો આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે તો બીજા 5 લાખ આપ્યા છે, એટલે 10 લાખ રૂપિયાનો લાભ મળે છે, જેને બુમિયાર પડવાનો હવે કોઈ ભય નથી. અને આ રીતે જો તમે બધાને મળીને જો એક જ રાઉન્ડની અંદર 1 કલાક 2 કલાક કાઢશો ને,
તમારા દસે દસ ઘર કાલે સવારે પતી જશે. ભારતીય જનતા પાર્ટીના આ બૂથના જે સભ્યો છે એ જે એક એક બૂથ પર છે, એમણે એ બૂથ પર રહેતા જે કાર્યકર્તા, એ પેજ પર રહેતા જે કાર્યકર્તા હોય, એ 30-60 જે નામ છે એમાંથી જે કાર્યકર્તા અથવા તો પેજ કમિટીના સભ્યોને પણ બોલાવીને સાથે આવતા હોય, અને નાના વાજા બાજા સાથે જો તમે નીકળો અને દરેક ઘરને ઝંડી બનાવો, તો જે તમારો પેજ સમિતિનો સભ્ય ના બન્યા હોય ને એ પણ ઝંડી માંગશે, એને પણ ઝંડી આપી દો, એ પણ મત તમારા ખાતામાં જમા થઈ જશે. મારે મિત્રો આપને એટલે જ કેવું છે કે આ સંપર્ક આ સમય અત્યંત જરૂરી છે. લાભાર્થીઓને લાભ અપાવવાની જરૂર છે, વડીલોને યાદ કરાવવું જરૂરી છે, દિવ્યાંગ ભાઈ બહેનોને આખા દેશની અંદર લગભગ 2.49 કરોડ દિવ્યાંગ ભાઈ બહેનો છે, એમને જો સૌથી વધુ મદદ, એમનું જીવન સરળતાથી ચાલી શકે એના માટેની જે સાધનોની જેમને જરૂર હતી, એ બાઇસિકલ હોઈ શકે, એ ભાઈ મોટરવાળી બાઇક હોઈ શકે, એમને લાકડી હોઈ શકે, એને કાનના હિયરિંગ હોઈ શકે, એને જે દિવ્યતા હતી એ દિવ્યતાનો ઉપાય થાય અને એમાં એ સરળતાથી જીવન જીવી શકે, પોતે સ્વાવલંબી બની શકે, એના માટે મોદી સાહેબે આખા દેશના 2.49 કરોડ લાભાર્થીઓને મદદ કરી છે. આ દિન સુધી મોટું ફંડ હોવા છતાં પણ કોંગ્રેસે ક્યારે કોઈ દિવ્યાંગ ભાઈ બહેનોને કશું ના કર્યું. મોદી સાહેબે આખા દેશના દિવ્યાંગ ભાઈ બહેનોની ચિંતા કરી અને એ રીતે એમની સેવા કરવામાં આવી છે. તો આ જે વાત મેં તમને કરી એટલા માટે કરી કે તમે આ 5 વસ્તુ માટે તમારો ઝંડો બાંધવા, તમારો એનો સંપર્ક કરવા, 2 વાર થયું, 3જી વાર તમને કહ્યું વડીલ દિવ્યાંગ લાભાર્થી, હવે 5 કામ થયા, હવે એના માટે 5 વખત તમે જાઓ તો તમારી તાકાત કેટલી વેડફાઈ જાય. અરે ભાઈ વેડફાય કે નહીં, તો એટલે તમને કહું છું કે મારી સિસ્ટમ મુજબ મેં તમને બતાવ્યું એના મુજબ તમારા પેજ કમિટીના જે સભ્યો, અરે તમારા જે બૂથના સદસ્યો છે એને આજે જ અહીંયાથી જઈને તમે જલ્દીથી અમને બોલાવી લો, એની મીટિંગ કરી લો, કદાચ કોઈ ના આવે લેટ આવે તો પણ એની સાથે આ વાત સમજાવીને એને પણ 2 પેજ એને આપી દો. આ કામ બૂથના પ્રમુખોએ આજે ને આજે કરવાનું જે થઈ શકશે, એટલા માટે કે કાલે જ સ્થાપના દિવસ છે ભારતીય જનતા પાર્ટીનો, અને સ્થાપના દિવસે ઝંડી બંધાવી જોઈએ. તો આ બનાસકાંઠામાં જો ઘરે ઘરે ઝંડી બંધાવી જાય ને તો આ કેસરીઓ લહેરાશે ને તો ભલભલાના હાંજા ગગડી જશે. મારે આપને એટલા માટે પણ વિનંતી કરવી છે કે આ 26 જે સીટ હાર્યા એમાંથી 4 સીટ તમે લોકો હાર્યા છો. આટલા સરસ વાતાવરણની અંદર તમે નાની મોટી ભૂલોને કારણે એ થઈ શક્યું છે. બૂથ પ્રમુખોને અને એની ઉપરના જે બેઠા છે એમને મારી વિનંતી છે કે ફિલ્ડમાં તમારે જવાનું છે, ફિલ્ડની અંદર એક એક જણનો સંપર્ક તમારે કરવાનો છે. પહેલો રાઉન્ડ કાલે કરી લો. તમને હું પ્રમુખશ્રીને કહીશ કે તમને 3-4-5 દિવસ કોઈ કામ ના આપે, ફરી 1 રાઉન્ડ કરો. આ જ રીતે બૂથ પ્રમુખો પોતાના સભ્યોને મોકલીને બધાનો ફરીથી સંપર્ક કરે, એમને કોઈ ફરિયાદ હોય તો લખી લો. એ કોઈ કહેશે કે ધારાસભ્ય દેખાતા જ નથી તો એ લખી લો, પ્રમુખને આપજો, પ્રમુખ મને આપશે, હું ધારાસભ્યને પૂછી લઈશ. કોઈ કહેશે કે આ તાલુકા પંચાયતનો સભ્ય દેખાતો નથી, જિલ્લા પંચાયતનો સભ્ય દેખાતો નથી, કોઈને કોઈ નાની મોટી ફરિયાદો કરશે, ખરી ખોટી પણ કરશે, પણ તમે બધું જ લખી લેજો. તો અને કોણે ફરિયાદ કરી છે એનું નામ પણ લખજો, આપણે એને ગુપ્ત રાખીશું, કોઈ ધારાસભ્યને કે કોઈને સભ્યને બીજા કહીશું નહીં, પરંતુ એને સંતોષ થશે કે મારી ફરિયાદ યોગ્ય જગ્યાએ પહોંચી છે અને મોદી સાહેબે યોગ્ય કામ કર્યું છે. તમને બી બધાને એનું દુઃખ લાગે છે, થોડું થોડું છે ને, કોઈ સાંભળતું નથી એવું લાગે છે ને, આવું ધીમે ધીમે ના બોલો, જોરમાં બોલો. તમે આ નામ મને મોકલજો, હું તમને જડબે સલાહ વ્યવસ્થા કરી આપીશ.
ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકેની મને કાર્યકર્તા તરીકેથી જવાબદારી મળી ત્યારે મારો પહેલા દિવસથી કેવું હતું મારે સૌને કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું અપમાન સહન નહીં કરું। લગભગ આ 3.5 વર્ષ 4.5 વર્ષ થયા હશે આ દિન સુધી કોઈ ચૂંટેલા પ્રતિનિધિએ કોઈ કાર્યકર્તાનું અપમાન કરવાની તાકાત નથી બતાવી। તમને ઇગ્નોર કર્યા છે, તમારું કામ નહીં કર્યું હોય પણ તમારું કામ તમે લખીને પ્રમુખશ્રીને આપી દેજો, તમારા અટકેલા જે કામ છે એમાં જે યોગ્ય હશે એ પણ ઇલેક્શન પછી પૂરા કરી દઈશ। તમારી પોતાની ફરિયાદ હોઈ શકે, તમારા વિસ્તારની ફરિયાદ હોઈ શકે, વિકાસના કામોની વાત હોઈ શકે તો જરૂરથી એ વાત ઉપર પૂરતું ધ્યાન આપીને એને પૂરું કરવાની આપણા સૌની સાથે મળીને જવાબદારી છે। અને એટલે મિત્રો, જ્યારે મોદી સાહેબ આટલું બધું કામ કરે છે, આખા ગુજરાતમાં 2002 થી 2014 સુધી મુખ્યમંત્રી રહ્યા, વિકાસનો એક મોડેલ ગુજરાતને અમને દેશ અને દુનિયાની સામે મૂક્યું, આખા દેશના લોકોએ 2014માં મોદી સાહેબને ગુજરાતના મુખ્યમંત્રીમાંથી દેશના પ્રધાનમંત્રી બનાવી દીધા, આ એની સફળતાની પાછળ પણ અહીં બેઠેલા સૌ કાર્યકર્તાઓની તાકાત કામે લાગી હતી। 2014 થી 2019 સુધીમાં મોદી સાહેબે કોંગ્રેસના પણ સમયના અધૂરાયેલા કામોને પણ પૂરા કર્યા હતા અને 2019 થી 2024 સુધીમાં મોદી સાહેબે ઇતિહાસ લખવાનું કામ કર્યું છે। મોદી સાહેબે જે એક લોકસભાનું ભવન અંગ્રેજોના સમયનું હતું એ ગુલામીનું પ્રતીક હતું, આ દિન સુધીના કોઈ પણ રાજકીય પાર્ટીએ ક્યારે આ ભવનમાંથી બહાર નીકળીને આપણા સ્વતંત્ર દેશનું પોતાનું કોઈ ભવન હોય એ નિર્માણ કરવાનો વિચાર નહોતો કર્યો, મોદી સાહેબે કર્યો। 30 મહિનાના એ પ્રોજેક્ટની અંદર લગભગ 27 મહિનાની અંદર આખો પ્રોજેક્ટ મોદી સાહેબે પૂરો કર્યો, ઐતિહાસિક ભવન બનાવીને પહેલો ઐતિહાસિક નિર્ણય કર્યો કે આ દેશની બહેનોને એમણે દરેક રાજ્યોની અંદર અને લોકસભામાં 33% રિઝર્વેશન આપવાનો ઠરાવ મોદી સાહેબે કર્યો, એમને અધિકાર આપ્યા, ખેડૂતોને અધિકાર આપ્યા, ખેડૂતોના ખાતામાં સીધા દર વર્ષે 6,000 રૂપિયા જમા કરાવીને પહેલી વાર કોઈ સરકારે ખેડૂતોની યોજના બનાવી મોદી સાહેબે બનાવી। તમને બધાને મળે છે 6,000, તો તમે બધા લાભાર્થી ખરા કે નહીં ભાઈ? તો તમારે મતદાન કરાવવું પડે કે નહીં? તો આ કામ મોદી સાહેબે કર્યું અને આ ખેડૂતોને કે જેને મોદી સાહેબ અન્નદાતા કહે છે એને નાની નાની મદદ માટે એ તાલુકા પંચાયત અથવા તો તમારા નાયબ મામલતદારને અરજી કરે, સાહેબ શ્રી મહેરબાન મારે આ તકલીફ છે મદદ કરો, આવી લાચારી પ્રગટ કરે, મોદી સાહેબ કે મને અન્નદાતાની આવી લાચારી મંજૂર નથી, કોઈ પણ જાતના અરજી કર્યા વગર જેના નામ સાતબારમાં છે એવા ખેડૂતોના ખાતામાં સીધા પૈસા જમા કરાવીને, કોઈ વચેટીઓ નહીં, કોઈ દલાલ નહીં, સીધા પૈસા મળતા થયા, મોદી સાહેબને કારણે બનતા થયા, કોઈ ખેડૂતે હવે લાચારી પ્રગટ કરવાની જરૂર નથી। આ દેશના યુવાનોને એને ટેલેન્ટને પારખીને મોદી સાહેબે કહ્યું કે યુવાનો જો પોતાની રીતે સ્વાવલંબી બનતા હોય કે બનવા માંગતા હોય તો બેંકોને એમણે કહ્યું કે આ દરેક સ્વાવલંબી યુવાનો બનવા માંગતા હોય એને તમે લોન આપો અને એ લોન પણ વગર વ્યાજની આપો। બેંકોએ કહ્યું કે સાહેબ અમે લોન પણ આપીશું વગર વ્યાજની પણ આપીએ, પણ એનો જામીન કોણ? ત્યારે મોદી સાહેબે આખા દુનિયામાં કોઈ પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિએ ક્યારેય પોતાના દેશના યુવાનો પર ભરોસો નથી કર્યો, મોદી સાહેબે કર્યો। મોદી સાહેબે બેંકને કહ્યું કે આ દેશના યુવાનો પર મને ભરોસો છે, પ્રામાણિક યુવાનો છે, મહેનતુ યુવાનો છે, એનો જામીન હું પોતે નરેન્દ્ર મોદી છું। કેટલો ભરોસો એને આ દેશના યુવાનો પર કર્યો છે, આ યુવાનો બીજે કેવી રીતે મત આપી શકે? એમણે આ દેશના ગરીબો માટે કોઈ સૂત્ર નહીં આપ્યું, ઇન્દિરા ગાંધીએ આપ્યું હતું ને ગરીબી હટાવ, મોદી સાહેબે સૂત્ર આપ્યા વગર આ 1,140 કરોડ જે કુલ મળીને આપણી વસ્તી છે
એમાંથી 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા. આ 10 વર્ષની આ યુએનનો પોતાનો ઠરાવ છે, યુએને પોતે આ સર્વે કર્યો છે, એના આ આંકડા છે. મોદી સાહેબે કહ્યું કે આ ગરીબો, આપણે માનીએ છીએ કે ગરીબ આદિવાસી ભાઈ બહેન હોઈ શકે, દલિત ભાઈ બહેન હોઈ શકે, પણ ઉજળિયાત પણ ગરીબ હોઈ શકે, એના માટે કોઈ યોજના નહોતી. આ તમામ માટે એક વિશિષ્ટ યોજના મોદી સાહેબે બનાવીને આ દરેક ગરીબને ગરીબી રેખામાંથી બહાર લાવવાનો સંકલ્પ મોદી સાહેબે કર્યો છે. આવનારા દિવસોમાં આ બધા જ સંકલ્પોને મોદી સાહેબ પૂર્ણ કરે એના માટે મોદી સાહેબને ત્રીજી વાર હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનાવવા માટે આપણે બધા સંકલ્પબદ્ધ છીએ, છીએ કે નહીં? ગુજરાતમાં પણ હું અધ્યક્ષ નહોતો ત્યારે પણ બે વાર તમે બધાએ 26 માંથી 26 સીટ જીતી હતી. ત્રીજી વાર હવે આપણે પણ હેટ્રિક કરવાની છે. મોદી સાહેબ પ્રધાનમંત્રી બનવાની હેટ્રિક કરે, ભારતીય જનતા પાર્ટી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ પણ ત્રીજી વાર 26 માંથી 26 સીટ જીતવાનો સંકલ્પ કરે. કર્યો છે સંકલ્પ, પણ દરેક સીટ 5 લાખથી વધુ મતે જીતવાનો આપણો સંકલ્પ છે. મને વિશ્વાસ છે મિત્રો, તમે ભલે 4 સીટ હારી ગયા હતા, એમાંથી આપણી સાથે તો માવજીભાઈ તો આવી ગયા છે, બાકીના 3 છે, એમાં 1 તો ઉમેદવાર છે, અને બાકીની જે 2 સીટો થોડા થોડા મત માટે હાર્યા છે. તમે તાકાત લગાવો આ વખતે, આ વારે વારે જે આપણને નડે છે ને, એને આ વખતે એની ડિપોઝિટ પૂરી કરી દો, થઈ જશે. તમે બધા એના માટે સંકલ્પબદ્ધ છો? જો પેજ કમિટીના સભ્યોનો સંપર્ક તમે કાલ સવારથી ચાલુ કરો, મેં તમે બતાવેલી સિસ્ટમથી કામ કરો, 90% મતદાન થશે મિત્રો, 90%. અને એ પણ 90%માંથી 90% મતદાન ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં થશે એવો મને વિશ્વાસ છે. આ જે કંઈ કહું છું એ તમારા પરના ભરોસાને કારણે કહું છું, આ જે કહું છું એ તમારી તાકાત મેં જોઈ છે એટલા માટે કહું છું. આ વખતે કોઈ ચૂક ન થાય, તમને લાગેલા કલંકને ધોવા માટેની આ તક છે. આપણા ઉમેદવાર પણ બેન છે, પેલા એક કેવા છે અને આ બેન કેવા છે, એકદમ સોબર બેન છે, છે કે નહીં? તો આવા બેન જ્યારે નરેન્દ્ર મોદી સાહેબે ઉમેદવાર તરીકે આપ્યા હોય, પોતે પ્રોફેસર છે અને એ રીતે ભણેલા ગણેલા છે, તમારા વિસ્તારના કામો માટે જાગૃત રહીને તમારા વિસ્તારના પ્રશ્નો પણ ઉઠાવશે, વિકાસના કામો પણ કરાવશે, એમના વતી હું તમને ખાતરી આપું છું. તો આવો આપણે સાથે મળીને આ સંકલ્પને પૂર્ણ કરીએ, થઈ જશે. તો હું રજા લઉં અને ધન્યવાદ. ભારત માતા કી જય. ખૂબ આભાર આપનો આદરણીય પાટીલ સાહેબ. પાટીલ સાહેબ તું આગળ બઢો, પાટીલ સાહેબ તું આગે બઢો. અબકી બાર, અબકી બાર, ફિર એક બાર, ફિર એક બાર. આપણા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી પાટીલ સાહેબ નો ખૂબ ખૂબ આભાર. સૌ પધારેલ મંચસ્થ મહાનુભાવોનો પણ આભાર, ને વિશાળ સંખ્યામાં પધારેલા સૌ બુથ પ્રમુખો, શક્તિ કેન્દ્રના સંયોજકોનો આભાર. ભોજન